બનાસકાંઠાના વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના અસામાજિક તત્વો સાથે આકરા તેવર. થરાદના દૂધવામાં શંકર ચૌધરીએ તોફાની તત્વોને આપી ચીમકી. કોઈપણ આવારા તત્વો દ્વારા આગેવાન, કાર્યકર્તા કે પછી પ્રજાને તકલીફ પાડે તો કાયદો કાયદાનું કામ કરશે. જે પ્રેમ અને લાગણી રાખશે તેના માટે ચાર વખત નમીશ. જો કોઈ દાંડાઈ કરશે તો તેની જે ભાષામાં તેને જવાબ કાયદો જ આપશે. અનેક ખોટા અખતરા કરનાર ભૂલથી પણ અખતરા ના કરે, ભૂલથી પણ ના કરે. બાકી જો અખતરો કરે તો જેમ માખી કરડે તો મધપુડાને પણ અસર કરે જોઈ લેજો. હું આ બધું ધ્યાન પણ રાખીશ અને હિસાબ પણ રાખીશ. મતવિસ્તારની મુલાકાત દરમિયાન તોફાની તત્વોની શાન ઠેકાણે લાવવા આપ્યું નિવેદન. પણ હકીકતમાં કંઈક અલગ જ હોય છે. આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે વિધાનસભાના અધ્યક્ષ છે અને તેમણે આ નિવેદન આપ્યું છે. જ્યારે બીજી તરફ જુઓ, આ બીજું જે નિવેદન છે તે મોડાસાના ભિલોડાનું છે કે જ્યાં એક મહિલાને સરેઆમ અસામાજિક તત્વો દ્વારા મારપીટ કરવામાં આવે છે. ડાકણના નામે તેની સામે ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે, છતાં પણ પોલીસ ફરિયાદ લેવા પણ તૈયાર નથી. આ છે ગુજરાતનું સત્ય. અને સત્ય નખથી જે પ્રમાણે આંગણા નખથી વેગળા હોય છે તે પ્રમાણે જ આ સત્ય જોવા મળી રહ્યું છે. આપ બંને દ્રશ્યોની કમ્પેરિઝન કરી શકો છો. એક તરફ પોલીસ ફરિયાદ લેવા તૈયાર નથી, બીજી તરફ રાજકીય નેતાઓ કહી રહ્યા છે કે અસામાજિક તત્વો પર કોરડો વીંઝાશે, લાલ આંખ કરવામાં આવશે. પરંતુ હકીકત કંઈક અલગ જ હોય છે જે આપ દ્રશ્યમાં નિહાળી રહ્યા છો. બંને દ્રશ્યો અલગ અલગ છે. એક બનાસકાંઠા જિલ્લાનું છે કે જ્યાં અસામાજિક તત્વો પર સરકાર દ્વારા આકરા તેવર કરવામાં આવે. બીજું દ્રશ્ય અરવલ્લી જિલ્લાનું છે કે જ્યાં પોલીસ છાવરી રહી છે અસામાજિક તત્વોને અને ફરિયાદીની ફરિયાદ પણ સાંભળવા તૈયાર નથી. જેને લઈને ભિલોડાના આ મામલે ફરિયાદ કરવા ફરિયાદીઓ એસપી સુધી પહોંચ્યા છે. હવે જોવાનું એ રહેશે કે શું એસપી એક્શન મોડમાં આવશે કે પછી નહીં, તે જોવું રહ્યું. તો સમજી જાય કે અહીંયા કોઈ પણ આગેવાન કાર્યકર્તાને પ્રજાને કોઈ પણ પ્રકારની મુશ્કેલી પડી તો પછી કાયદો કાયદાનું કામ કરશે. આ વાત મારે કહેવી પડે એટલા માટે બધાની હાજરીમાં કહું છું. અને સ્વભાવ અને ઇતિહાસ બધું બધા સમજી જવું પડે. ઇતિહાસે જોઈ લેવો પડે, સ્વભાવે સમજવો પડે. જે પ્રેમ અને લાગણી રાખશે એના માટે ચાર વખત નમવાની તૈયારી. પણ કોઈ કહે કે ના, દાંડાઈનો ભાવ હશે તો જેનો જે હોય એનો જવાબ એ રીતે જ કાયદો આપે છે. એટલે આ બાબત જે સમજતા ના હોય એ લોકો સમજી અને આગળ વધે. અને ખોટા અખતરા કરવાનું કોઈ ક્યારેય અખતરો ન કરે ભૂલથી. બાકી કરડે તો પછી મત સુધીને તકલીફ પડે. અહમતતા હશે બધા. કોઈ બાકી કરડી જાય તો મત સુધી બધાને તકલીફ પડે. તો આ બાબત બધા જરા જોઈ વિચારીને બધા કામ કરે એટલી વાત પણ મારે કરવાની હતી. એટલે બધાની હાજરી મારે હું પ્રેમ અને લાગણીથી તમને બધાને આભાર માનવા માટે તમારો આવ્યો છું. પરંતુ આ બાબત પણ મને લાગી કે મારે દૂધવા ગામમાં થોડી કહેવી પડે એવું લાગ્યું, એટલા માટે કહું છું. અને હું ધ્યાન પણ રાખીશ અને હિસાબ પણ રાખીશ. ખૂબ પ્રેમથી તમે બધાએ ખૂબ મને લાગણી આપી, પ્રેમ આપ્યો. અને સમગ્ર ગુજરાતમાં અસામાજિક તત્વોનો નિશનાબૂદ કરવા માટે લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વ્યાજખોરો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી તેમજ કડક કાયદોથી પ્રતિબંધ દારૂ પર લગાવો તેવા અનેક કાયદાઓ હોવા છતાં લોકો ફરિયાદ કરવા જાય આવે તેવી અપીલ પોલીસ વિભાગ દ્વારા લોકદરબારમાં જણાવવામાં આવે છે. જ્યારે ફરિયાદીઓ ફરિયાદ કરવા પહોંચે છે ત્યારે ફરિયાદ સ્વીકારવામાં નથી આવતી તે પણ એક ગુજરાતમાં જોવા મળી રહ્યું છે. ત્યારે આપ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે ભિલોડાનું છે કે જ્યાં મહિલા પોલીસ સ્ટેશને ભિલોડા પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા પહોંચ્યા, પરંતુ તેમની ફરિયાદ સીસીટીવી ફૂટેજમાં માર મારતા હોવા છતાં પણ તેની સામે ફરિયાદ લેવામાં આવતી નથી. કારણ કે ફરિયાદ કરનાર જે ફરિયાદી છે તે આરોપીઓ જે છે તેમના પોલીસ વિભાગ સારે સાથે સારા સંબંધો હોય અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જ નોકરી કરતા હોય, જેને લઈને પોલીસ ફરિયાદ લેવા તૈયાર નથી. તો પોલીસ પર વિશ્વાસ કેટલો રાખે પબ્લિક તે પણ એક સવાલ છે. જ્યારે પોલીસને પોતાની પર આવતું હોય છે ત્યારે તે આંખ આડા કાન કરતી હોય છે. જ્યારે તે પોલીસને કંઈક આવકના સ્ત્રોત ઉપાધ થાય અને આવક વધતી હોય ત્યાં પોલીસ એક્શન મોડમાં જોવા મળે છે તેવું લોકો માની રહ્યા છે. અને આ મહિલાની ઉપર જે
અસામાજિક તત્વો દ્વારા તેની પર હુમલો કરવામાં આવ્યો, તેને માર મારવામાં આવ્યો, જે સીસીટીવી કેમેરામાં કેદ પણ છે. તેમ છતાં પોલીસ ફરિયાદ ન લીધી, અને પોલીસ ફરિયાદ ન લેતા ભુઈલોડાથી અરવલ્લી જિલ્લાની એસપી કચેરી ખાતે મહિલા પોતાની ફરિયાદ નોંધાવવા માટે અને એસપીને રજૂઆત કરવા પહોંચ્યા છે. તમને કેમ મારવામાં આવે છે? દાખન છે એમ કરી મારે છે. અને તમે આજે અહીંયા શેના માટે આવ્યા છો? કેસ લડવા. એસપી સાહેબ ને સામળાજી પોલીસ સ્ટેશન મારી અરજી ના છે.